કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? શ્રી કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલા ની યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે સ્વાધ્યાય 6.1નો જે દાખલો છે પ્રથમ એનો અભ્યાસ કર્યો હતો. તમે બધાએ એની ખાસ તૈયારી પણ કરી હશે. ઓકે, ચાલો હવે એના જેવો જ દાખલા નંબર 2 છે. આ એક્ઝામની અંદર આમાંથી 3 ગુણના દાખલાઓ પૂછાતા હોય અને ખાસ કરીને આ વર્ષે તો જે સિલેબસ ટૂંકાવવામાં આવ્યો છે તો એમાં સ્વાધ્યાય 6.1ના જે આ શરૂઆતના 2-3 દાખલા છે એ ખૂબ જ આઈએમપી દાખલાઓ છે, એટલે ખાસ એની તૈયારી કરજો. ઓકે, ચાલો તો આ જે દાખલો આપણે જોઈએ એ મોસ્ટ આઈએમપી દાખલો છે, એટલે બધા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો. એક્ઝામની અંદર આવો પૂછાય અને આગલા વર્ષે પણ આ દાખલાઓ પૂછાયેલા છે, એટલે ખાસ જોજો. અહીંયા શું કીધું આપણે પ્રથમ રકમની અંદર કે આકૃતિની અંદર રેખાઓ જે XY અને MN, જો ખાસ આકૃતિને આધારે જ આપણે દાખલાની ગણતરી કરશું અહીંયા. ઓકે, આકૃતિને વ્યવસ્થિત સમજી લ્યો તો દાખલાની ગણતરી આપણે ફટાફટ કરી શકીએ. અને અહીંયા તમને કદાચ સમજતા આવડતું હશે તો પાછું લખતા નહીં આવડે એવો પ્રશ્ન પણ ઘણા વિદ્યાર્થીઓને થાય. તો એનું એક અને માત્ર એક જ સોલ્યુશન છે કે એકને એક દાખલા ભૂમિતિની અંદર એકને એક દાખલાઓ જે છે એ તમે વારંવાર ગણો, એની ગણતરી કરો, લખતા શીખો. બરાબર? તો જ તમને ભૂમિતિની અંદર ફાવટ આવશે, બાકી અઘરું પડશે. અમુક સમય થશે ત્યાં ભૂલી જશો પાછા. ચાલો અહીં જુઓ, રેખાઓ XY અને MN આ બંને રેખાઓ ઓમાં છેદે છે. આ બંને રેખાઓ જો આકૃતિની અંદર આ XY રેખા અને MN રેખા પરસ્પર અહીંયા જે છેદે છે ત્યાં O બિંદુ છે. ઓકે, એવું કીધું. અને જો ખૂણો POY બરાબર 90 ડિગ્રી, ખૂણો જો આકૃતિમાં POY, આ ખૂણો જો એ કાટખૂણાની નિશાની કરી, આ ખૂણો છે 90 અંશનો છે, તો A અને આ ખૂણો 90 અંશનો હોય અને A અને B આ બંને ખૂણાઓ જે આકૃતિમાં દર્શાવેલા છે એમનો ગુણોત્તર 2:3. એનું માપ નથી આપ્યું, જોજો ખાસ એનો ગુણોત્તર, કે આ બે ખૂણા જે છે એના ટોટલ માપનું એટલું પ્રમાણ છે, એ એટલામાં ભાગ રોકે. આ એ ખૂણો જે A અને B આ બેનો ટોટલ જે સરવાળો થતો હોય આકૃતિમાં, એ જુઓ આ ખૂણો A છે, આ POM જે ખૂણો છે ને એ A દર્શાવે છે, અને XOM જે ખૂણો છે એ B માપ દર્શાવે છે. તો A અને B આ બેનું ટોટલ એડિશન જે છે, બેનો સરવાળો જે ટોટલ થતો હોય એમાંથી A છે એ બીજો ભાગ રોકે છે અને B છે એ ત્રીજો ભાગ રોકે છે, એવું કહે છે. અહીંયા પ્રમાણનો અર્થ શું થાય? એનું માપ નથી. આ A છે એ 2નું પ્રમાણ દર્શાવે છે અને B છે એ એનો ત્રીજો ભાગ છે. એનો અર્થ કે ટોટલ જે બે એનું માપ હોય એના ટોટલ 5 ભાગ કરવાના. એમાં બે ભાગ આના ભાગે આવશે એના, અને 3 ભાગ છે આના ભાગે આવશે. 5 સમાન ભાગ કરીએ એમાંથી. ઓકે, ચાલો તો હવે અહીંયા આપણે એની ગણતરી કરીએ અને તો C નું માપ મેળવા આ ખૂણો જે છે XON, આ C છે એ કેટલા અંશનો હોય એ તમે નક્કી કરો. ઓકે, ચાલો તો પ્રથમ આપણે અહીંયા આ 90 અંશનો છે અને આ બેનું પ્રમાણ આપ્યું, એટલે પહેલા 3 ને ગણતરીમાં લઈએ એક સાથે. ઓકે, કે અહીં XY પર બિંદુ O આવેલ છે. XY જે રેખા છે ને એના પર O બિંદુ આવ્યું છે અને એના આધારે અહીંયા 3 ભાગ પડ્યા છે. અહીં જુઓ, આ ખૂણો A, ખૂણો B અને ખૂણો POY, આ 3 એનો સરવાળો. તો તેથી A પ્લસ B પ્લસ ખૂણો POY બરાબર 180 અંશ થાય. એનું કારણ રૈખિક જોડ, કે આ XY છે ને એ સીધી રેખા છે, તો એની ઉપર આવેલા જેટલા પણ ખૂણા હોય બધાનો સરવાળો હંમેશા 180 અંશ થતો હોય, તમે જાણો છો. તો આના ઉપર કેટલા ખૂણા આવ્યા જુઓ જોઈએ, એક A છે, એક B છે અને એક આ ખૂણો, એટલે કે POY. આ 3 ખૂણા છે, તો આ 3 ખૂણાનો સરવાળો તમે કરશો તો એનું માપ હંમેશા 180 અંશ જ થતું હશે. ઓકે, ચાલો તો તેથી A પ્લસ B પ્લસ POY, ખૂણો POY છે એ 90 ડિગ્રીનો છે. જુઓ રકમમાં કીધું છે, એનું માપ કેટલું છે? 90 અંશ બરાબર 180 અંશ. હવે A અને B ને કરતા બનાવો તમે,
તો તેથી a પ્લસ બી બરાબર 180 માઇનસ 90 અંશ. આ પ્લસ 90 છે એ સામે ગયા બરાબરની એટલે માઇનસ થયા. ખ્યાલ આવે છે ને બધાને? તો તેથી a પ્લસ બી બરાબર 180 માઇનસ 90 એટલે અડધા થઈ જશે એના 90 અંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, a અને b નો સરવાળો આપણને કેટલો મળ્યો છે? 90. આ બેનું ટોટલ અંશમાં છે એ 90 અંશ થાય છે બેના ભેગા કરીએ તો. ખ્યાલ આવ્યો બધાને? હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આ બેનો સરવાળો 90 થાય છે તો હવે ખૂણા C નું માપ મેળવો, પણ એ પહેલાં જુઓ આ બેનું પ્રમાણ તમને આપ્યું છે એનો ઉપયોગ કરવાનો કીધો અહીંયા. તો હવે a અને b બે અલગ અલગ જે છે જોજો એના માપ આપણે મેળવવા પડશે. તો જો આપણે આ b નું માપ મળી જાય ને તો આપણે ખૂણા C નું માપ મળશે, અથવા a નું માપ મળી ગયું તો b નું માપ મળી જાય ને એના આધારે પાછું C નું માપ મળી જાય. ઓકે, તો આપણે અહીંયા b ની જરૂર છે કારણ કે આ mn રેખા છે અને આ બે રેખિક જોડના ખૂણા એટલે આ બેનો સરવાળો 180 થતો હોય તો એમાં જો b નું માપ આપણને ખ્યાલ આવી જાય તો 180 માંથી એને બાદ કરી દઈએ એટલે આપણને C નું માપ મળશે. ઓકે, તો પ્રથમ મારે b નું માપ મેળવવાનું છે અહીંયા. તો b નું માપ 3 નથી, એનો અર્થ કે a અને b નું જે ટોટલ સરવાળો છે એના 5 સરખા ભાગ કરવાના ટોટલ, અને એમાં b ના ભાગે ત્રીજો ભાગ આવે એટલે 5 જે સરખા ભાગ હોય એમાં જે માપ આવે એનું 3 ગણું કરી દો એટલે b નું માપ આપણને મળશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો આ બેનું ટોટલ સરવાળો 90 છે. 90 ના 5 સમાન ભાગ કરો તમે, 18 પંચાને 90. એનો અર્થ કે ટોટલ 5 જે ભાગ છે સમાન ભાગ એમાં 18 આવે છે જવાબ. તો હવે તમારે જો એનું માપ જોતું હોય તો એ છે એ બીજો ભાગ રોકે એમાં, તો 18 દુ 36, એનું માપ 36 અંશ થાય, અને બી નું માપ જોતું હોય તો 18 તેરી 54 અંશ થાય. ખ્યાલ આવે બધાને? એની આપણે અહીંયા ગણતરી કરીએ. ચાલો હવે a જેમ b બરાબર 2/3 છે. તો તેથી 2 પ્લસ 3 બરાબર કેટલા થાય? 5. ટોટલ 5 સમાન ભાગ કરવાના છે. તો હવે આપણે કોનું માપ જોઈએ છે? b નું. તો તેથી ખૂણો b બરાબર બેનો ટોટલ સરવાળો કેટલો છે? જોજો 90 ના છેદમાં કુલ ભાગ અને એને ગુણ્યા b નું ટોટલ પ્રમાણ કેટલું છે? 3. આ પહેલી રીત છે, આના આધારે ગણશો તો શોર્ટકટ આપણને જવાબ મળશે. જોજો શું કરવાનું, b નું માપ જોતું હોય તો કે બેનો ટોટલ સરવાળો કેટલો છે? 90. એના છેદમાં ટોટલ 5 મૂકી દેવાના, જે પ્રમાણ આપ્યું હોય ને એનો સરવાળો કરી નાખવાનો અહીંયા, એ છેદમાં મૂકવાના, અને એને ગુણ્યા શું કરવાનું તો કે તમારે જો a નું માપ જોતું હોય તો એનો ભાગ અહીં મૂકવાનો. આપણે b નું માપ જોઈએ તો b નું પ્રમાણ કેટલું છે? 3. રેડી? 18 પંચા 90 અને 18 તેરી 54. 54 અંશ મળે છે ખૂણા b નું માપ. ખ્યાલ આવે બધા વિદ્યાર્થી મિત્રોને? a નું માપ જોતું હોય તો કેટલું આવશે? 36 અંશ. પણ આપણે b ની જરૂર છે, એની કંઈ જરૂર નથી. ખ્યાલ એવો સમજાણું તમને? જો આ ખ્યાલ ન આવે તો તમે x ધારીને પણ ગણતરી કરી શકો બીજી રીતે. x ધારી લ્યો અહીંયા, તો 2x અને 3x ટોટલ 5x થયા. ઓકે, તો 5x બરાબર 90 હોય તો x ને કરતા બનાવશો તો 18 પંચા 90, અને x નું માપ મળી ગયું તો હવે અહીંયા 18 તેરી 54. ખ્યાલ આવ્યો? એવી રીતે પણ તમે ગણી શકો. બીજી રીતે આ ગણીએ આપણે અહીંયા. ટોટલ 2x જેમ 3x. તો તેથી a પ્લસ b બરાબર 90. તો a બરાબર 2x, b બરાબર 3x બરાબર 90. તો 5x બરાબર 90 અંશ. તો x બરાબર કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? 18. x બરાબર 18 તો તેથી b બરાબર 3x. તો 3 ગુણ્યા 18 તેરીને 54 અંશ. આવી રીતે પણ તમે ગણી શકો. ખ્યાલ આવે? પણ એના કરતાં આ શોર્ટકટ પડે. ટોટલ જે a જેમ b આપ્યું હોય ને એનો ટોટલ પહેલાં સરવાળો મેળવી લેવાનો, અને પછી છેદમાં બેનું પ્રમાણનો સરવાળો, અને એમાં જેનું માપ જોતું હોય એને ગુણ્યા એ મૂકી દેવાના. આ શોર્ટકટ પડશે એના કરતાં. ચાલો હવે આપણે અહીંયા c અંશનું માપ જોઈએ, ખૂણા c નું માપ. આ
સીનું માપ કેટલું? તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો તમે, આ MN છે ને એ એક રેખા છે અને આ એના પર આવેલું છે બિંદુ O. તો આ બે ખૂણાનો સરવાળો છે એ કેટલો થતો હશે? 90 અંશ. કે હવે MN પર O બિંદુ આવેલ છે, તો તેથી B પ્લસ C બરાબર 180 અંશ. તો B નું માપ કેટલું આપ્યું છે અહીંયા? 54 અંશ. C નું માપ આપણે મેળવવું છે ટોટલ 180 અંશ. ખ્યાલ આવ્યો? તો C ને હવે કરતા બનાવીએ તો 180 અંશ માઇનસ 54 અંશ કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 126 અંશ. તો ખૂણા C નું માપ આપણને અહીં મળી ગયું. જુઓ કેટલું મળ્યું છે? 126. ખ્યાલ આવ્યો બધાને? તો આ જે દાખલો છે એ ખૂબ જ અગત્યનો ને IMP દાખલો છે અને એક્ઝામની અંદર આ પૂછાશે જ, એટલે ખાસ તૈયારી કરજો. પહેલો, બીજો, હજુ ત્રીજો પણ એકદમ સરળ છે, જે તમારે હોમવર્કની અંદર ગણવાનો છે. ઓકે બધા વિદ્યાર્થી મિત્રોને? ત્રીજો છે, ચોથો છે એવો. અને આ જે દાખલાઓ છે 6.1ના, એમાંથી જ આપણે વાર્ષિક એક્ઝામની અંદર દાખલાઓ છે એ પૂછાશે. સિલેબસ ટૂંકાવવામાં આવ્યો છે તો આમાંથી ઘણા બધા દાખલા ડિલીટ કરી દીધા. તો આજે હું ભણાવું છું એ અગત્યના IMP છે, પૂછાય એવા. એટલે એની ખાસ બધા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરજો. તો ત્રીજો દાખલો હોમવર્કમાં છે અને પહેલો ને બીજો જે આપણે વિડીયો આગળનો આ વિડીયો જોયો એના દાખલાઓ છે એ પણ તમે 2 થી 3 વાર એની પ્રેક્ટિસ કરજો અને તમારી રફ બુક છે એની અંદર એની નોંધ કરજો. તો આ વિડીયોની અંદર આપણે અહીંયા સુધી રાખીએ અને આગલા વિડીયોની અંદર આપણે ફરીથી મળશું. ઓકે, થેન્ક યુ.